विद्यार्थी मित्रों अपने बात करिए छे भूगोल अने एमां दूर संचार जे पैकी आपणे गई काले फिल्म नी वात जोई थी के जे संचार माध्यमो बे प्रकारना छे व्यक्तिगत संचार माध्यम अने समूह संचार माध्यम। समूह संचार माध्यमना फरी पाछा बे प्रकार मुद्रित माध्यमो अने इलेक्ट्रॉनिक्स माध्यमो। मुद्रित माध्यमों में आपणे बे पॉइंट जोया वर्तमान पत्रों अने सामयिको। इलेक्ट्रॉनिक माध्यम में आपणे त्रण पॉइंट पूर्ण कर्या छे आकाशवाणी एटले के रेडियो दूरदर्शन एटले टेलिविजन अने फिल्म एटले सिनेमा। हवे एक आपणे एवी श्रेणी जोवा जई रह्या छीए कि आ जे समाचारना तमाम माध्यमों से जेना माटे महत्वनो कोई परिबळ होय ये तमारो रेडियो होय टेलिविजन होय के फिल्म होय एना माटे जो कोई महत्वनो माध्यम होय अथवा तमारा व्यक्तिगत माध्यमो तमे लो तो व्यक्तिगत माध्यमोमां सेलफोन लो इंटरनेट लो फेक्स लो के ईमेल लो आ तमाम बाबत माटे एटले के दूर संसार ना जे जे साधनों से संचार तंत्र ना जे जे माध्यमों से एना माटे जो कोई महत्वनो कोई माध्यम होय तो ये एटले उपग्रह संचार। हवे जेना विषे आजे आपणे समझ मेळवानी छे केम के इंटरनेट ने बधुं जे चाले छे ए उपग्रहनी मददथी चाले छे। तमारे ईमेल मोकलो छो ई नेटनी मदद नेट कोण चाले तो उपग्रहथी चाले। एटले संचार तंत्र माटे जो कोई पण महत्वनुं परिबळ होय तो ते उपग्रह छे। उपग्रह एटले शुं तो आपणे अगाउ भणी ग्या छीए કે ભાઈ ભૂગોળમાં જ આપણે અગાઉ સમાજમાં અભ્યાસ કર્યો હતો કે અવકાશમાં ઘણા બધા ગ્રહો રહેલા છે નવ ગ્રહો છે બીજી ઉલ્કાઓ ખગોળનું ઘણું બધું આપણે નોલેજ મેળવ્યું પણ એ નવ ગ્રહો જે છે એ ઉપગ્રહો છે અને ગ્રહો છે માણસ દ્વારા પૃથ્વીની પરિભ્રમણ કક્ષામાં જે કોઈ પદાર્થ છોડવામાં આવે છે કોઈ પણ હેતુ સબબ એને આપણે કૃત્રિમ ઉપગ્રહ તરીકે ઓળખીએ છીએ। હવે આપણે વાત કરીએ છીએ ઉપગ્રહ સંચાર તો અંતરિક્ષ સંશોધનમાં યુએસએ અને રશિયા અગ્રણી છે। જો બે મહાસત્તાઓ પહેલાના સમયથી ચાલી આવે છે યુએસએ યુનાઇટેડ સ્ટેટ ઓફ અમેરિકા અને રશિયા તો રશિયા માટે પણ છે એનું પૂરું નામ જોવા જઈએ તો યુએસએસઆર યુનાઇટેડ સોવિયેત સંઘ રશિયા યુએસએસઆર અને અમેરિકા એટલે યુએસએ આ બંને ટૂંકાક્ષરી નામ આપણે યાદ રાખવાના છે। તો યુએસએ અને રશિયા આ બે અગ્રીમ દેશો છે કે જેણે ઉપગ્રહ માટે અંતરિક્ષ માટે ખૂબ મહત્વનું કામ કર્યું છે। અંતરિક્ષમાં છોડવામાં આવેલો પહેલો ઉપગ્રહ સ્પુટનિક વન હતો સ્પુટનિક વન અને સૌથી પહેલો ઉપગ્રહ રશિયાએ છોડેલો છે આ રશિયાનો ઉપગ્રહ છે કે અંતરિક્ષમાં છોડવામાં આવેલો પ્રથમ ઉપગ્રહ સ્પુટનિક વન હતો અને તેને તત્કાલીન સોવિયત સંઘે 1957માં પ્રક્ષેપિત કર્યો હતો જે તે સમયના તત્કાલીન સોવિયત સંઘ જો આજે સોવિયત સંઘ વિખાઈ ગયો છે રશિયાનું વિભાજન થઈ ગયું છે પણ જે તે સમયે 1957ની આપણે વાત કરીએ છીએ એટલે તે સમયના સોવિયત સંઘે 1957માં પ્રથમ વિશ્વનો પ્રથમ ઉપગ્રહનું પ્રક્ષેપિત કર્યું કયો હતો સ્પુટનિક વન પ્રક્ષેપિત કરનાર દેશ છે સોવિયત સંઘ યુનાઇટેડ યુએસએસઆર અને પ્રથમ ઉપગ્રહ છે સ્પુટનિક વન। ત્યાર પછી અંતરિક્ષ વિજ્ઞાનમાં અનેક નવી શોધો કરવા માટે યુએસએ એટલે યુએસએ અને પૂર્વ સોવિયત સંઘ એટલે યુએસએસઆર વચ્ચે સ્પર્ધા થઈ કેમ કે બંને મહાસત્તાઓ હતી અને બંને એકબીજાનું આધિપત્ય સ્થાપિત કરવા માટે હંમેશા
તકો ગોતી હોય એટલે બંને દેશો વચ્ચે સ્પર્ધા શરૂ થઈ. ક્યાં ક્યાં દેશો ફરી પાછું નામ મળશું? યુએસએ, યુએસઆઈ પણ જુદું છે અને યુએસએ અને યુએસએસઆર બંને અહીંયા બોર્ડમાં તમારે બતાવું છું કે યુએસએ એટલે અમેરિકા, યુનાઇટેડ સ્ટેટ ઓફ અમેરિકા, અને યુએસએસએ સોરી આર પૂર્વ સોવિયત સંઘ રશિયા, પૂર્વ સોવિયત સંઘ રશિયા, યુનાઇટેડ પૂરું ફૂલ ફોર્મ આપણે જોઈ શકીએ. તો આ બંને દેશો વચ્ચે ઉપગ્રહ છોડવા બાબતની અથવા અંતરિક્ષ સંશોધન બાબતની જે શોધો કરવા માટે બંને દેશો વચ્ચે સ્પર્ધા થઈ હતી. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો આપણને ખ્યાલ રહે કે આ શોધોથી નવીન વૈજ્ઞાનિક તથ્યો સામે આવ્યા અને સંસાર ક્ષેત્રમાં એક નવા યુગનો ઉદય થયો. જો ઉપગ્રહ દ્વારા સંસાર ક્ષેત્રમાં એક નવો યુગ, આખો પરિવર્તન આપણે કહીએ છીએ જેને, એ પરિવર્તનની શરૂઆત થઈ. અને ઉપગ્રહ સંચાર પ્રણાલી એટલી સક્ષમ છે, કેટલું કામ કરી શકે છે એની ક્ષમતાની બારામાં વાત કરતા હોઈએ તો એક ઉપગ્રહ પૃથ્વીના એક તૃતીયાંશ ભાગને અને જો ત્રણ ઉપગ્રહ હોય તો સમગ્ર પૃથ્વી પર સંસાર વ્યવસ્થા પ્રસ્થાપિત કરી શકે. કેટલી ક્ષમતા એની! આ વિશાળ કાય પૃથ્વી છે, એમાં જો એક ઉપગ્રહ હોય તો ત્રીજા ભાગની પૃથ્વીને આવરી લે અને તમે ત્રણ ઉપગ્રહ મૂકી દો એટલે આખી પૃથ્વીનું સંસાર ક્ષેત્ર એ પ્રસ્થાપિત કરી શકે. ઉપગ્રહ સંચાર પ્રણાલીનો એક અતિરિક્ત લાભ એ છે, વધારાનો ફાયદો એ છે કે અંતરના સંદર્ભમાં આવનાર ખર્ચ અને સમય એક સમાન રહેશે, જો એમાં ડિફરન્ટ નથી પડતો. કઈ રીતે આપણે જોઈએ તો ઉપગ્રહના માધ્યમથી સંદેશો મોકલવાનો ખર્ચ અને સમય 500 કિલોમીટરથી 5000 કિલોમીટર સુધી એક સરખો થાય છે. એટલે ડિફરન્ટ ન હોય, તમારે કોઈ પણ વસ્તુ મોકલવી હોય તો અંતર વધે એનો ભાવ વધે. જો અહીંયા ઉપગ્રહ પ્રણાલીમાં આ વસ્તુ નથી, એટલે આ એક મહત્વનો લાભ છે. આ તમારે ટૂંકા પોઈન્ટમાં યાદ રાખવું, ટૂંકા અક્ષરી નામ તરીકે, ટૂંકા પોઈન્ટ તરીકે, કે ઉપગ્રહ સંચાર પ્રણાલીનો અતિરિક્ત લાભ શું છે? તો ઉપગ્રહ સંચાર પ્રણાલી દ્વારા અંતરના સંદર્ભમાં આવનાર ખર્ચ અને સમય એક સમાન રહે છે. એટલે કે ઉપગ્રહ સંચારના માધ્યમથી સંદેશો મોકલવાનો ખર્ચ 500 કિલોમીટરથી શરૂ કરી અને 5000 કિલોમીટર સુધી એક સરખો આપણને જોવા મળે છે. તો ઉપગ્રહ સંચારને કારણે આજે સેલફોનનો ઉપયોગ તેમજ દૂરદર્શન પરના કાર્યક્રમો અને કોઈ પણ ઘટનાનું જીવંત પ્રસારણ લાઈવ ટેલિકાસ્ટ આપણે જોઈ શકીએ છીએ. એટલે આજે હું તમને જે વાત કહેવા માગું છું કે લાઈવ ટેલિકાસ્ટ આજના સંદર્ભમાં આપણે વાત કરતા હોઈએ તો આઈપીએલની મેચ યુએસઆઈમાં રમાય છે અને આપણે ઘરે બેઠા બેઠા ટીવીમાં જોઈ શકીએ છીએ લાઈવ પ્રસારણ, કેમ કે એ ઉપગ્રહ સંચારિત પ્રસારણ આપણને જોવા મળે છે. લાઈવ ટેલિકાસ્ટ આપણે જોઈ શકીએ છીએ. વિશ્વના કોઈ પણ ખૂણે બનતો બનાવ તમે લાઈવ જોઈ શકો છો. આ મહત્તમ ફાયદો કોઈ હોય તો તે ઉપગ્રહ પ્રણાલીનો છે. હવે આપણે પોઈન્ટ દ્વારા જોઈએ તો અંતરિક્ષ સંશોધનમાં યુએસએ અને રશિયા અગ્રણી છે. મહત્વનો ભાગ આ બે દેશોએ એમાં
अदा करेलू छे। विश्वनो प्रथम उपग्रह, विश्वनो प्रथम उपग्रह स्पुटनिक वन, स्पुटनिक वन तत्कालीन सोवियत संघ रशिया, तत्कालीन सोवियत संघ रशिया द्वारा ईस्वी सन 1957 मां प्रक्षेपित करवामां आव्यो। प्रथम उपग्रह जैसे स्पुटनिक वन से अने ते रशिया द्वारा सोवियत संघ द्वारा ईस्वी सन 1957 मां प्रक्षेपित करवामां आव्यो। त्यार बाद यूएसए अने यूएसएसआर पूर्व सोवियत संघ रशिया वच्चे अंतरिक्ष विज्ञान मा अंतरिक्ष विज्ञान मा नवीनतम शोधो माटे हरीफाय स्पर्धा। स्पर्धा थी ये पछी आपणे आगळ जोईए तो उपग्रह द्वारा वैज्ञानिक तथ्यों सामे आव्या, अने संसार क्षेत्र में नवा युग नो उदय, थयो नवो युग आखो आपने जोवा मळे छे। त्यार पछी एक तृतीयांश भागमां અને ત્રણ ઉપગ્રહ સમગ્ર પૃથ્વી પર સંસાર વ્યવસ્થા પ્રસ્થાપિત કરી શકે છે, ત્રણ ઉપગ્રહ હોય તો આખી પૃથ્વી ઉપર એનું પ્રસ્થાપિત જે છે સંસાર તંત્રની વ્યવસ્થા પ્રસ્થાપિત કરી શકે। અતિરિક્ત લાભ શું છે? અંતરના સંદર્ભમાં આવનાર ખર્ચ
અને સમય આવનાર ખર્ચ અને સમય એક સમાન રહે છે એક સમાન ક્યાં સુધી તો 500 કિમી થી 5000 કિમી સુધી એમાં કોઈ ફેરફાર જોવા મળતો નથી અને સેલ ફોન દૂરદર્શન પર લોકપ્રિય કાર્યક્રમો લોકપ્રિય કાર્યક્રમો અને જીવંત પ્રસારણ ઉપગ્રહ દ્વારા શક્ય લાઈવ ટેલિકાસ્ટ આપણે ઉપગ્રહ દ્વારા જોઈ શકીએ છીએ તો અહીંયા સુધીની બાબત આપણે જોઈ કે વિશ્વમાં કઈ રીતે ઉપગ્રહની શરૂઆત થઈ અને ક્યાં સુધી પહોંચ્યું હવે આપણે વાત કરીએ ભારતના ઉપગ્રહની તો ભારત પણ અવકાશી ક્ષેત્રમાં અથવા અંતરિક્ષમાં ઉપગ્રહ છોડવામાં પાછળ રહ્યું નથી કેમ કે એક વિશાળ વસ્તી ધરાવતો અને આખો બૌદ્ધિક દેશ છે સમગ્ર વિશ્વમાં આજે જો કોઈ પણ દેશના લોકો સ્થાયી થયા હોય તો એ ભારતના છે ખરેખર આ એક મોટી અથવા ગૌરવની બાબત છે કે આજે વિશ્વની કોઈ પણ ટોપ લેવલની સંસ્થા તમે લ્યો અમેરિકાની નાસાથી શરૂ કરીને લશ્કરની ડિફેન્સ સુધીની કોઈ પણ બાબત તમે લ્યો તો ત્યાં ભારતીયોનું યોગદાન હશે એટલે એક બાજુ ગૌરવની બાબત છે બીજી બાજુ આપણે આપણી પોતાની કમનસીબી પણ છે કે આવા સારા ટેલેન્ટને આપણે અહીંયા સાચવી શકતા નથી અને એના કારણે જ આ લોકો વિદેશ તરફ પ્રેરાય છે પણ રાષ્ટ્રવાદની ભાવનાની અને દેશ પ્રત્યેનું ઋણ અદા કરવા માટે દેશમાં રહેવું આ ખૂબ જરૂરી બાબત છે એટલે ભારત પણ ઉપગ્રહ ક્ષેત્રમાં પાછળ નથી આ આપણે સ્વીકારવું પડે આજે ઉપગ્રહ સંચાર ક્ષેત્રના વિકાસમાં ભારતે પણ સિદ્ધિઓ હાંસલ કરેલી છે એનું પણ ખૂબ મહત્વનું યોગદાન છે આ વિવિધ હેતુસર છોડવામાં આવેલા ઉપગ્રહો વિવિધ ઊંચાઈએ પ્રક્ષેપિત કરવામાં આવ્યા છે ભારત દ્વારા પણ ઘણા બધા ઉપગ્રહો અંતરિક્ષમાં છોડવામાં આવ્યા છે અને જુદા જુદા હેતુ માટે કોઈ સંચાર માધ્યમ માટે હોય કોઈ જાસૂસી માટેનો હોય તો કોઈ ચોક્કસ હેતુ માટે છોડવામાં આવેલા ઉપગ્રહોની આજે જુદી જુદી વિવિધ ઊંચાઈઓ ઉપર પ્રક્ષેપિત કરવામાં આવ્યા છે પ્રથમ ભારતીય સંચાર ઉપગ્રહ આર્યભટ્ટ પૂર્વ સોવિયત સંઘ દ્વારા 1975માં અંતરિક્ષમાં તરતો મૂકવામાં આવ્યો હતો અથવા પ્રક્ષેપિત કરવામાં આવ્યો હતો રશિયાની મદદથી જો એ સમયે આપણી પાસે લોન્ચિંગ વ્યવસ્થા ન હતી મોકલવા માટેની વ્યવસ્થા ન હતી કેમ કે ઉપગ્રહને જે છે એને મૂકવા માટે તમારે ત્યાં મિસાઇલ મોકલવી પડે અને અમુક સુધી ગયા ઊંચાઈ ગયા પછી એ ઉપગ્રહને છોડીને પછી પરત આવતી રહે પણ આપણી પાસે એવી વ્યવસ્થા ન હતી એટલે આપણે સૌપ્રથમ આપણો ઉપગ્રહ આપણા વૈજ્ઞાનિક ભૂમિતિવિદ કે ગણિતશાસ્ત્રી જે કહ્યો તે આર્યભટ્ટના નામ ઉપર આર્યભટ્ટ સોવિયત સંઘ દ્વારા 1975માં અંતરિક્ષમાં પ્રક્ષેપિત કરવામાં આવ્યો ત્યારબાદ 1979 અને 1981માં અનુક્રમે ભાસ્કર 1 અને ભાસ્કર 2 નામના ઉપગ્રહો અંતરિક્ષમાં તરતા મૂકવામાં આવ્યા જો અહીંયા યાદ રાખીએ પહેલો ઉપગ્રહ ભારતનો ક્યારે 1975માં નામ છે એનું આર્યભટ્ટ અને કોની મદદથી મૂક્યો હતો તો સોવિયત સંઘની મદદથી આપણે અંતરિક્ષમાં પ્રક્ષેપિત એને કર્યો હતો ત્યાર પછી 1979 અને 1981માં બીજા બે ઉપગ્રહ ભાસ્કર 1 અને ભાસ્કર 2 આપણે અંતરિક્ષમાં તરતા મૂક્યા અને ત્યાર પછી તો ભારતે પોતાના જ રોકેટની મદદથી આંધ્રપ્રદેશના કિનારા પર સ્થિત શ્રીહરિકોટા આ નામ યાદ રાખજો આપણી અંતરિક્ષ સંસ્થા છે હરિકોટાથી રોહિણી ક્ષેત્રના
ત્રણ ઉપગ્રહો સફળતાપૂર્વક પ્રક્ષેપિત કર્યા. આ ત્રણ ઉપગ્રહો પહેલા જે છે એ આપણે વિદેશની સહાયથી મૂક્યા હતા, અને ત્યાર પછી આપણે આંધ્રપ્રદેશનું શ્રીહરિકોટા ખાતે આપણું અંતરિક્ષ જે છે એ બનાવવામાં આવ્યું, અને એની મદદથી રોહિણી કક્ષાના ત્રણ ઉપગ્રહો રોહિણી વન, રોહિણી ટુ અને રોહિણી થ્રી, રોહિણી કક્ષાના ત્રણ ઉપગ્રહો જે છે એ સફળતાપૂર્વક અવકાશમાં મૂકવામાં આવ્યા. 1981 માં ભારતે દક્ષિણ અમેરિકાના ફ્રેન્ચ ગુયાનાના ખાતેથી એપલ નામના દૂરસંચાર ઉપગ્રહને ભૂસ્થિર કક્ષામાં પ્રક્ષેપિત કર્યો. જો અમેરિકાના ગુયાના ફ્રેન્ચ ગુયાનાથી એપલ કક્ષાનો એક ઉપગ્રહ જે છે એ ભૂસ્થિર કક્ષામાં પ્રક્ષેપિત કર્યો. 1982 થી શરૂ કરી 1992 સુધીમાં ભારતીય રાષ્ટ્રીય ઉપગ્રહ ઇન્ડિયન નેશનલ સેટેલાઇટ INS ઇન્સેટ આપણે નામ આપીએ છીએ, કે આ 10 વર્ષના સમયગાળામાં 1982 થી શરૂ કરી 1992 સુધીના સમયગાળામાં ભારતીય રાષ્ટ્રીય ઉપગ્રહ ઇન્ડિયન નેશનલ સેટેલાઇટ શ્રેણી દરમિયાન અંતર્ગત 4 ઉપગ્રહો INSAT-1A, INSAT-1B, INSAT-1D અને INSAT-2A આ 4 ઉપગ્રહો અંતરિક્ષમાં પ્રક્ષેપિત કરવામાં આવ્યા, અને આધુનિક ઉપગ્રહોથી દૂરસંચાર, દૂરદર્શન અને રેડિયો પ્રસારણ ખૂબ અસરકારક બન્યા છે. મેં પહેલાં તમને કીધું કે આ તમામ બાબતો જે છે એ ઉપગ્રહ સંચાર આધારિત છે, એટલે આ ઉપગ્રહ દ્વારા દૂરસંચાર એટલે આપણું જે ભ્રમણભાષ ફોન આપણે કહીએ છીએ તેની તમામ માહિતી, દૂરદર્શન યાની કે ટેલિવિઝન અને આકાશવાણી એટલે કે રેડિયો આ માહિતી પ્રસારણ છે એ ખૂબ અસરકારક બન્યા છે. ભારત સરકારે છેલ્લા કેટલાક સમયમાં દૂરસંચારના વિકાસ માટે જે ઉપગ્રહો છોડવામાં આવ્યા છે તેની વિશેષ માહિતી પરિશિષ્ટ 1 આપેલી છે. આપણા નોલેજ માટે છે, પરિશિષ્ટ 1 આપણે જોઈએ તો આપણને ખ્યાલ આવશે કે ભારત દ્વારા જે ઉપગ્રહ મૂકવામાં આવ્યા છે એ પૈકીના 10 એપ્રિલ 1982 થી શરૂ કરી અને 28 એપ્રિલ 1916 સુધીના કુલ 16 ઉપગ્રહો જે છે એ લોન્ચ કરવામાં આવ્યા છે, અને એ કઈ રીતના છે એની તમામ માહિતી આપણને પરિશિષ્ટ 1 આપેલી છે, અને શાના માટે મૂકવામાં આવેલા છે એ વિગત પણ આપણને આપેલી છે. અભ્યાસ માટે જરૂરી છે, આપણા સિલેબસ માટે મહત્વની નથી, છતાં એનો તમે અભ્યાસ કરી લેજો. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, કૃત્રિમ ઉપગ્રહ અથવા ઉપગ્રહ સંચાર પદ્ધતિ દ્વારા આજે વિશ્વએ નવી ટેકનોલોજીના ક્ષેત્રમાં હરણફાળ ભરી છે એમ કહીએ તો પણ ખોટું નથી. આ બાબત આપણે જોયા પછી હવે આપણે પોઈન્ટ નોટ કરી દઈએ, ભારતની ઉપગ્રહ ક્ષેત્રમાં કઈ કઈ સિદ્ધિઓ મેળવેલી છે એની આપણે જરાક નોટ કરીએ. તો ભારતના બારામાં આપણે વાત કરતા હોઈએ તો ઉપગ્રહ સંચાર ક્ષેત્રના વિકાસમાં ભારતે પણ પોતાનું યોગદાન હાજર કરેલું છે. વિકાસમાં વિવિધ હેતુ સબબ ઉપગ્રહ પ્રસ્થાપિત કરી ઉપગ્રહો પ્રસ્થાપિત કરી
ભારતે પણ સિદ્ધિ હાંસલ કરેલ છે ભારતે પણ વિવિધ સિદ્ધિઓ હાંસલ કરેલ છે ભારતે પ્રથમ ઉપગ્રહ આર્યભટ્ટ ભારતે પ્રથમ ઉપગ્રહ આર્યભટ્ટ પૂર્વ સોવિયત સંઘની મદદથી 1975 માં પ્રક્ષેપિત કર્યો ત્યારબાદ ઈસવીસન 1979 અને 1981 માં ભાસ્કર વન અને ભાસ્કર ટુ ભાસ્કર વન અને ભાસ્કર ટુ અવકાશમાં તરતા મૂક્યા તરતા મૂક્યા અને ભારતે પોતાના રોકેટની મદદથી પોતાના રોકેટ થી આંધ્ર પ્રદેશ ના કિનારા પર સ્થિર કિનારે સ્થિર શ્રી હરિકોટા શ્રી હરિકોટા થી રોહિણી કક્ષાના રોહિણી કક્ષાના ત્રણ ઉપગ્રહો રોહિણી કક્ષાના ત્રણ ઉપગ્રહો સફળતાપૂર્વક પ્રક્ષેપિત કર્યા છોડ્યા મૂક્યા તરતા મૂક્યા જે લખો તે અને 1981 માં ભારતે દક્ષિણ અમેરિકાના 81 માં ભારતે દક્ષિણ અમેરિકાના દક્ષિણ અમેરિકાના ફ્રેન્ચ ગુયાના ફ્રેન્ચ ગુયાના ના ખાતે ફ્રેન્ચ ગુયાના ખાતે એપલ નામના એપલ નામના ઉપગ્રહને ભૂસ્થિર કક્ષામાં પ્રક્ષેપિત કર્યો ભૂસ્થિર કક્ષામાં પ્રક્ષેપિત કર્યો અને છેલ્લે આપણે કહી શકીએ કે 1982 થી ઈસવીસન 1982 થી 1992 10 વર્ષના સમયગાળામાં 92 દરમિયાન ભારતીય રાષ્ટ્રીય ઉપગ્રહ
भारतीय राष्ट्रीय उपग्रह आई इंडियन नेशनल सैटेलाइट लेकिन ये कुछ आते हूँ इंडियन नेशनल सैटेलाइट सैटेलाइज़र अंतर्गत चार उपग्रह अंतर्गत चार उपग्रहों क्या क्या तो इंसेट इंसेट वन ए वन बी वन डी अने टू ए प्रक्षेपित कर्या आ प्रकारना चार उपग्रह जैसे ये प्रक्षेपित कर्या अने आधुनिक उपग्रहों थी आधुनिक उपग्रहों थी आधुनिक उपग्रहों थी दूरसंचार टेलीविजन अने रेडियो टेलीविजन अने रेडियो प्रसारण खूब असरकारक बन्या प्रसारण असरकारक बन्या तो आ रीति आपणे भारतनी वात जे छे ए वर्णवी शकीए तो दरेक पॉइंट में विद्यार्थी मित्रों आपणे विश्व अने भारत बन्नेनी चर्चा करीए छीए तो उपग्रह संचार में आपणे वात करीए के सौथी पहेलो उपग्रह रशियाए स्पुटनिक वन नामनो मूक्यो हतो त्यार पछी यूएसए अने यूएसएसआर वच्चे वैज्ञानिक तथ्यों अने नवीनतम शोध करवा माटेनी स्पर्धा शुरू थई अने जेना कारणे एक नवा युगनो उदय थयो अने एक उपग्रह जे छे ये एक तृतीयांश भाग अथवा त्रण उपग्रह होय तो समग्र पृथ्वीनी व्यवस्था संसार तंत्र व्यवस्थाने प्रक्षेपित तथा प्रस्थापित करी शके एवी क्षमता धरावे छे एनो एक अतिरिक्त लाभ ये छे के अंतरना संदर्भ में आवनार खर्च अने समय एक समान रहेशे इतले के 500 किमी थी शुरू करी अने 5000 किमी सुधीनू खर्चनू मूल्य एक सरखू आपने जोवा मळे छे आजे कोई पण घटना तमे सेलफोन नो उपयोग होय के टीवी श्रेणी प्रसारित थती होय अथवा लाइव टेलिकास्ट जोवा माटे उपग्रह जे छे ये टेक्नोलॉजी उपग्रह संचार छे ये महत्वनी साबित थई छे भारत पण आमां अनेक सिद्धिओ मेळवी छे जे पॉइंट तमारी सामे अहींया मौजूद छे के भारते सौप्रथम ईस्वीसन 1975 मां सोवियत संघनी मददथी सौप्रथम भारतनो प्रथम उपग्रह आर्यभट्ट प्रस्थापित कर्यो त्यार पछी 1979 अने 1981 मां भास्कर 1 अने भास्कर 2 नामना बे उपग्रहो अंतरिक्षमां तरता मूक्या પોતાના જ રોકેટથી આંધ્રપ્રદેશના કિનારે સ્થિત શ્રીહરિકોટા ખાતેથી રોહિણી કક્ષાના 3 ઉપગ્રહો જે છે એ અવકાશમાં પ્રક્ષેપિત કર્યા સાથે સાથે આપણે એ પણ વાત કરી શકીએ કે 1981માં ભારતે દક્ષિણ અમેરિકાના ફ્રેન્ચ ગુયાના ખાતેથી એપલ નામના ઉપગ્રહને ભૂસ્થિત પ્રક્ષેપિત કરવામાં આવ્યો અને ઇન્ડિયન नेशनल सैटेलाइट द्वारा अंतर्गत चार उपग्रह इंसेट 1A इंसेट 1B इंसेट 1D अने इंसेट 2A नामना चार उपग्रह से छे ये अंतरिक्ष में प्रक्षेपित करवामां आव्या आम आधुनिक उपग्रहोथी दूरसंचार दूरदर्शन अने रेडियो
प्रसारण में खूब असरकारकता आपने जोवा मळे छे। अने अन्य महत्वना वधारणा जे उपग्रह भारतीय अवकाश में लॉन्च कर्या छे आ बधा पाछळना पेज पर परिशिष्ट एक में आपेला छे ए पण तमे जरा जोई लेजो। तो अहींया सुधी में विद्यार्थी मित्रों आपणे उपग्रह ने बारा में समझ मेळवी अने एनो मोटो प्रश्न बने तो कई रीतनो लखवो अने टूंका प्रश्न कई रीते मेळवा ए मैं पॉइंट लख्या छे एमां तमे बनावी शको छो। હવે આ પાઠનો છેલ્લો પોઈન્ટ અને વિશ્વનું સૌથી મહત્વનું આધુનિકરણનું કોઈ પણ સાધન હોય તો તે કમ્પ્યુટર, જેના બારામાં આપણે નેક્સ્ટ પીરિયડમાં ચર્ચા કરીશું। ખૂબ ખૂબ ધન્યવાદ।